આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. તમારે બીજા કોઈ પણ કંપનીના જૂના ટ્રેક્ટર, ટ્રેલર, વાહન, પશુ, કાર, બાઇક લેવા હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી બીજા વાહન અને પશુ લઈ શકશો. તો વિડીયો છેલ્લે સુધી જોવાનો છે. દરરોજ નવા વિડીયો જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સોનાલિકા 740 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ચોખ્ખું સાચવેલું અને આખું કંપની કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ. વિડીયો અંદર ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. બેટરી પણ એકદમ સારી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક 100%. એન્જિન આખું કંપની ફિટિંગ, કંપનીનો જ કલર. સીટ છત્રી પણ એકદમ સારા કન્ડિશનમાં. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 3,40,000 રાખેલી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ રાખેલી નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને મિત્રો તમને વરસડા ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક ઘનશ્યામભાઈનું નામ 9790 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 9712 49 8 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.